ગેરકાયદેસર કફ સિરપનું વેચાણ કરતા યુવકને એસઓજીએ પકડી પાડ્યો છે। બાતમીના આધારે રૈયા રોડ અમૃત પાર્કમાં એસઓજીએ રેડ પાડી હતી અને 23 લાખ રૂપિયાનો કફ સિરપનો જથ્થો કબજે કર્યો છે। આરોપી મિતેશ પુરી ગોસાઈ પાસેથી 13,338 કફ સિરપની બોટલ મળી આવી છે। પોલીસ તપાસમાં નશાના કારોબારના તાર કચ્છના આદિપુર સુધી જોડાયેલા હોવાની વિગતો સામે આવી છે। આદિપુરમાં રહેતા સમીર ગોસ્વામી નામનો શખ્સ મિતેશને આ કફ સિરપ મોકલતો હતો। આરોપીઓ મેડિકલમાં દવાઓ જે રીતે પાર્સલ થાય છે તે રીતે પાર્સલ કરીને અલગ અલગ જગ્યાઓ પર આ જથ્થો મોકલતા હતા। પોલીસ તપાસમાં 3 મહિનાથી આરોપી ગોડાઉન ભાડે રાખીને નશાનો વેપાર કરતો હોવાની વિગતો પણ સામે આવી છે।